વિશાલભાઈ લોકો કમેન્ટ કરે, આપણે જે પેલા ઓલો ડિલિવરી વાળો વિડીયો મૂક્યો હતો ને બરાબર યુટ્યુબમાં, એમાં લોકો કમેન્ટ કરીને પૂછે છે કે આ બાઈકની કિંમત શું છે, કેટલામાં પડે આ બાઈક? તો આ બાઈકની કિંમત વિશે માહિતી મેળવી તો ઓલા S1 છે, 3 મોડેલ આવે છે, ઓલા S1 Pro, ઓલા S1. આની S1 ની કિંમત છે 1,20,000 મેં જે લીધી ત્યારે. બરાબર. નવેમ્બરમાં બુકિંગ કરાવેલું હતું અને 2022માં 21 તારીખે 19 તારીખે બુકિંગ કરાવ્યું તો 29 મળી ગયું હતું. આની 1,20,000 કિંમત છે અને રાજ્ય વાઇઝ અલગ અલગ સબસિડી આપે. હું ગુજરાતથી છું એટલે મને ગુજરાત ગવર્મેન્ટ 20,000 સબસિડી આપે છે આમાં. એ આપણે ખાતામાં 6 મહિને કે 9 મહિનામાં જમા થઈ જશે. હજી સુધી જમા નથી થઈ, હજી તો આપણે 1 મહિનો થયો છે, એની પ્રોસેસ થઈ ગઈ છે ફોર્મ ભરવાની. એટલે અત્યારે પાછું નવું અપડેટ એવું આવ્યું છે કે જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં 12% ઇલેક્ટ્રિક બાઇકમાં ભાવ વધે છે. હજી વધ્યા કે નથી વધ્યા મને બહુ ખ્યાલ નથી, એટલે અત્યારે નવો ભાવ જોવો હોય તો તમને ઓનલાઈન એની પ્રોસેસમાં મળી જશે. બરાબર. આમાં 1,20,000 માં પડે છે. 20,000 સબસિડી કેટલી મળે? 20,000. 20,000. હા. અને તમે આ શોરૂમ પરથી લીધું કે ઓનલાઈન મંગાવ્યું? ઓનલાઈન બુકિંગ કરાવેલું હતું. હા. એમાં ઓપ્શન આવે ઓનલાઈન બુકિંગમાં, ડિલિવરી ચાર્જ આવે, હેલ્મેટ ચાર્જ આવે, પછી એક્સ્ટ્રા સર્વિસ જોતી હોય બેટરી મોટર એના ઉપર એના 7,000 થી 8,000 ભરવામાં આવે. મેં એક્સ્ટ્રા સર્વિસ નથી લીધી. બરાબર. એક્સ્ટ્રા સર્વિસ વગર કંપની કેટલી સર્વિસ આપે? એક્સ્ટ્રા સર્વિસમાં કંપની અલગ અલગ સર્વિસ વધારી દે. 3 વર્ષની જે બેટરી ઉપર આવતી હોય 5 વર્ષની કરી નાખે. કિલોમીટર 40,000 સુધી આવતી હોય બેટરીની સર્વિસ તો 90,000 કિલોમીટર સુધીની સર્વિસ થઈ જાય. બરાબર. એક્સ્ટ્રા એના ભાવ અલગ અલગ હોય સર્વિસ પ્રમાણે, પણ મેં એક એક્સ્ટ્રા ઓપ્શન નથી લીધું. એક્સ્ટ્રા ઓપ્શન ન લ્યો તોય તમને કંપની 3 વર્ષની બેટરી મોટર અને ચાર્જર ઉપર ગેરંટી વોરંટી આપે. કિલોમીટર જોવો તો 40,000 કિલોમીટર બેટરીની, ચાર્જર ફૂલ ગેરંટી વોરંટી 3 વર્ષની. અને બીજા નંબર મોટરની તો 3 વર્ષની મોટરની ગેરંટી આવે. બરાબર. 3 વર્ષ 40,000 બે માંથી જે વહેલું પૂરું થાય. બરાબર. તમે એક્સ્ટ્રા ગેરંટીના પૈસા ન ભરો તો પણ આ સુવિધા તમને પેમેન્ટમાં મળે. બરાબર. પછી આ જે 1,20,000 માં તમને પડ્યું એમાં આરટીઓ ચાર્જ આવી ગયો? આરટીઓ ચાર્જ, રોડ ટેક્સ ફૂલ આવી ગયો. ડિલિવરી ચાર્જ ઘરે આવીને તમને ડિલિવરી કરી જાય, ફ્યુચર સમજાવી જાય. નંબર પ્લેટ આરટીઓ, નંબર પ્લેટ તમને કંપનીમાંથી કુરિયર આવી જાય ઘરે. બરાબર. લગાડવાની તમારી જાતે. બરાબર. નંબર પ્લેટ ઘરે આવી જાય. આરટીઓ માં આપણે જવાની જરૂર નથી. આરટીઓ ક્યાંય નહીં જવાનું, નંબર પ્લેટ બધી ઘરે આવી જાય છે અત્યારે. બરાબર. કંપનીમાંથી જ ઘરે આવી જાય, શોરૂમ માંથી જ. હા. રેડી. હાલો ભલે. હાલો થેન્ક યુ વિશાલભાઈ. ઓકે.